હલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, સીતારામ. હું છું ટીનાસ કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે જે એવી રેસીપી બનાવવાના જે કે સૌની મનપસંદ છે અને નાના બાળકોને પણ ખૂબ જ ભાવશે અને એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે. તો ચાલો આપણે બનાવીએ. તો તેના માટે આપણે જોશે જે બપોરની જે રોટલી હોય તેનો યુઝ કરવાનો છે. તો એ ચાર પાંચ નંગ રોટલી લીધી છે. ત્યાર પછી ચીઝ છે, સોસ છે, પીઝા ટોપિંગ છે, વેજ માયોનીઝ છે, ત્યાર ડુંગળી છે, કેપ્સિકમ છે જે મેં થોડાક મોટા કાપેલા છે, અને મકાઈ છે, અને ચીલી ફ્લેક્સ ને ઓરેગાનો છે. સૌપ્રથમ તેલ ગરમ કરીશું. તેમાં આપણે રોટલીને તળવાની છે. રોટલીને એવી તળવાની છે જે ફૂલવી ન જોઈએ, એકદમ પ્રેસ કરીને તળવાની છે. જેથી કરીને ફૂલશે તો એ મજા નહીં આવે, એટલે એને એકદમ પ્રેસ. જો ફૂલતી હોય તમારી રોટલી તો એમાં આપણે હોલ કરી દઈશું, જેમ કે આપણે ચક્કુથી પાડી દઈએ છીએ ને કાણા, જે આપણી ગુજરાતીમાં, એવી રીતે એમાં હોલ કરી દઈશું અને પછી એને તળશું, એટલે એ ફૂલે નહીં, એકદમ ક્રિસ્પી. તો આ જો આપણી રોટલી તળાઈ ગઈ છે, આ રીતે તળવાની છે, એકદમ એને ઓઇલ પણ એકદમ નીતરી જાય એવી રીતે. તો આ આપણી રોટલી રેડી થઈ ગઈ છે. આવી રીતે બધી 1 બાય 1 રોટલી તળી લેવાની છે. હવે રોટલી તળાઈ ગઈ છે, ત્યાર પછી એમાં આપણે અપ્લાય કરીશું પીઝા ટોપિંગ. જે પીઝા ટોપિંગ છે એમાં અપ્લાય કરવાનો છે. જો તમારી પાસે પીઝા ટોપિંગ ના હોય તો પીઝા સોસ પણ ચાલશે, અથવા ટોમેટો સોસ હશે તો પણ ચાલશે. તો એને વ્યવસ્થિત રીતે અપ્લાય કરી દેવાનું છે. જો આ રોટલી આપણે તળીને પણ એમાં ચટણી અને મીઠું છાંટીને પણ બહુ જ મજા આવે છે. તો આ રીતે આમાં આ રીતે કરવાથી તો બહુ જ મજા આવશે અને ખૂબ જ ભાવશે અને ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે ત્યારબાદ એમાં મેં ટમેટો સોસ લીધો છે. એ પણ જે રીતે પીઝા ટોપિંગ મેં અપ્લાય કર્યું છે એવી રીતે તમે ટમેટો સોસને અપ્લાય કરી શકશો. તમે ટમેટો સોસ વધારે પણ અપ્લાય કરી શકશો. મેં થોડો લીધો છે કેમ કે પીઝા ટોપિંગ પણ લીધું છે, એટલે મેં થોડોક લીધો. જો તમારે પીઝા ટોપિંગ ન હોય તો ટમેટો સોસ છે 1 ચમચી જેટલો લેવાનો છે. ત્યાર પછી જે આપણે જે મકાઈ છે એને મેં પહેલેથી જ બોઇલ કરેલી છે, એટલે એના દાણા આપણે એમાં વ્યવસ્થિત ગોઠવી દઈશું. ત્યાર પછી થોડુંક જે ચીઝ છે એ પણ થોડું એમાં નાખીશું, કેમ કે ચીઝ જો નાખશું થોડું તો એ પણ એમાં એકદમથી ઓગળી જશે અને એ મસ્ત લાગશે. એટલે થોડું ચીઝ પણ નાખતું રહેવાનું છે. એટલે થોડું ચીઝ પણ નાખી દીધું છે વ્યવસ્થિત રીતે. અને રોટલી જે છે એકદમ તળાઈ જાય એટલે એ ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. હવે ત્યાર પછી ગોઠવીશું એમાં કેપ્સિકમ જે છે એ મેં થોડાક મોટા સુધારેલા છે, કેમ કે આપણે જ્યારે પીઝાને બનાવીએ છીએ ત્યારે આપણે એમાં કેપ્સિકમને જે ડુંગળી છે એ બધું થોડુંક મોટું સુધારેલું હોય છે. એટલે કેપ્સિકમ અને ડુંગળી જે છે થોડીક મોટી સુધારેલી છે મેં, અને એને પણ વ્યવસ્થિત રીતે ગોઠવી દેવાના છે. જો એ પણ વ્યવસ્થિત ગોઠવાઈ જાય એટલે પાછું આપણે ચીઝ નાખવાનું છે. એમાં વ્યવસ્થિત ગોઠવાઈ જાય એટલે કેવું સરસ લાગે છે, તો ખાવાની પણ કેવી મજા આવશે. જો અત્યારે આપણે આ રીતે બનાવી છે તો પણ આપણે દેખાવામાં મસ્ત લાગે છે. તો હવે આ બધું વ્યવસ્થિત અપ્લાય થઈ ગયું છે. હવે આને આપણે લોઢી ઉપર મૂકીશું અને ડીશ ઉપર રોટલી રાખીને જ મૂકવાની છે અને ધીમા ફ્લેમ ઉપર રાખવાનું છે. અને હવે એને આપણે ઢાંકી દઈશું. 5 મિનિટ સુધી રહેવા દેવાનું છે. જોતું રહેવાનું છે. જો 4 મિનિટમાં પણ થઈ જશે, આપણે જોવાનું છે કે થઈ ગયું છે કે નહીં. જો ચીઝ ઓગળી ગયું હશે તો આપણી જે રોટલીમાં એકદમ વ્યવસ્થિત રીતે ચીઝ ઓગળી ગયેલું હશે તો ખાવાની મજા આવશે. તો જો આપણું ચીઝ એકદમ ઓગળી ગયું છે. જો તમને મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો, અને ઘરે જરૂરથી બનાવજો. હવે આપણે આને નીચે લઈ લઈશું અને ત્યાર પછી તેમાં ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો અપ્લાય કરી દઈશું. અને ત્યાર પછી તેમાં સોસ પણ થોડોક, કેમ કે સોસ નાખીએ તો જ આપણે પીઝા ભાવે છે, એટલે થોડોક સોસ પણ નાખીશું. ચીલી ફ્લેક્સ ને ઓરેગાનો નાખ્યા પછી થોડોક સોસ પણ નાખવાનો છે. અને આ જે છે એને રોટલી પીઝો પણ કહેવામાં આવે છે. અને રોટલી પીઝોમાં મેં જે રોટલી જે છે ને એને તળીને યુઝ એટલા માટે કર્યો છે કેમ કે એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. જે નોર્મલ રોટલી છે એને આપણે બટર લગાવી અને લોઢી ઉપર રાખવી હોય છે, પણ આ તળેલી છે ને એટલે એને ડીશ ઉપર રાખીને આપણે એને કૂક કરી છે અને મજા આવશે. તમે એકવાર જરૂરથી ઘરે બનાવજો અને નાના બાળકોથી બધાને ખૂબ જ ભાવશે, ખૂબ જ ટેસ્ટી લાગશે. અને તમને ઘણીવાર કહેશે કે મમ્મા મને આ રોટલી પીઝો બનાવી દે, અને નાના બાળકો તો આ રોટલી વધી હશે તો આ જ ખાશે. તો પ્લીઝ ઘરે જરૂરથી બનાવજો અને મને કોમેન્ટ કરજો કે કેવો બને છે. અને
જો હવે આપણો રોટલી પીઝો એકદમ રેડી છે અને હું કટ કરીને ટેસ્ટ કરીશ કે આ કેવો બન્યો છે. અને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપી તમને સૌથી પહેલાં તમને મળી જાય. અને થેન્ક યુ.